સૌથી પહેલા એક રેક્ટેંગલ શેપ લેવાનો, એ શેપને આવી રીતે દોરી લેવાનો। મિત્રો દોરાઈ જાય ત્યારબાદ આપણે આ શેપની કોપી લઈ લેશું। તો અહીંયા સિલેક્ટ અને બાજુ કોપી લેશું અને પેસ્ટ આપીશું। ત્યારબાદ આપણે લાઈન શેપ લઈ લેશું, એક લાઈન દોરી, ત્યારબાદ આ જે રેક્ટેંગલ શેપ છે એ શેપને આ લાઈનની ઉપર એટલે કે બાજુમાં અહીંયા સિલેક્શનમાં જવાનું, ત્યાંથી આપણે ટ્રાન્સપરન્ટ સિલેક્શન ઉપર ક્લિક આપવાનું। ક્લિક આપ્યા પછી આ શેપને ગોઠવી ત્યારબાદ આપણે લાઈન શેપ અહીંયાથી વચ્ચે આ 3D તૈયાર થઈ ગયો। માં જઈએ કલર પૂરી શકો। થેન્ક યુ।